તો આજની રેસીપી છે આપણે મસાલા ભાત અને રાયતું। મસાલા ભાત બનાવવા માટે ભાત મેં 200 ગ્રામ લીધા છે। એને અડધો કલાક પહેલાં આપણે પલાળી દેવાના, એટલે બનાવવા ટાઈમે આપણે સરસ છૂટો થાય ભાત આપણો। 1 ચમચી મીઠું લીધું છે મેં, 2 ચમચી મેં મરચું લીધું છે કાશ્મીરી મરચું, 1 ચમચી હળદર લીધી છે, 1 ચમચી ધાણા જીરું લીધું છે, 1 ચમચી આદુ મરચાંનો પેસ્ટ લીધો છે, 1 ચમચી લસણનો પેસ્ટ લીધો છે, જીરું લીધું છે 1 ચમચી, તેજ પત્તા 1 છે, કાળા મરી છે 4, લવિંગ છે 4 અને તજના ટુકડા મેં 2 લીધા છે, 2 મોટી સાઈઝના કાંદા લીધા છે, 3 બટેટા લીધા છે, 2 મોટી સાઈઝના ટમેટા લીધા છે, થોડા પાન લીમડાના લીધા છે, થોડી કોથમીર લીધી છે, તેલ લીધું છે 8 ચમચી, હવે આપણે મસાલા ભાત બનાવવા માટે તેલનો વઘાર મૂકી દઈએ। તો મેં પહેલાં અહીંયા તેલ મૂક્યું છે આપણે। તો હવે આપણે જીરું નાખી દઈએ, તજ નાખી દઈએ, લવિંગ નાખી દઈએ, મરી નાખી દઈએ, હિંગ નાખી દઈએ, આદુ મરચાંનો પેસ્ટ નાખી દઈએ, લસણનો પેસ્ટ નાખી દઈએ, તેજ પત્તા નાખી દઈએ, લીમડાના પાન નાખી દઈએ, પેલા કાંદા નાખી દઈએ। કાંદાને આપણે હલાવીએ થોડી વાર। કાંદા આપણા થોડા બ્રાઉન થઈ જાય એટલે આપણે ટમેટા નાખી દઈએ। ટમેટા આપણા થોડા નરમ થઈ ગયા છે, હવે આપણે એમાં બટેટા નાખી દઈએ। જરા થઈ ગયા છે નરમ, આપણા બટેટા પણ જરા સોતરાઈ ગયા છે। હવે આપણે એમાં મીઠું નાખી દઈએ।
હવે આપણે એમાં હળદર નાખી દઈએ. હવે આપણે એમાં મરચું નાખી દઈએ. હવે આપણે એમાં ધાણા જીરું નાખી દઈએ. થોડી વાર આપણે એને હલાવીએ એટલે આપણો મસાલો બધો મિક્સ થઈ જાય. હવે આપણો મસાલો સરસ મિક્સ થઈ ગયો છે. હવે આપણે એમાં ભાત નાખી દઈએ. હવે આપણો બધો મસાલો મિક્સ થઈ ગયો છે. હવે આપણે એમાં ચોખા નાખી દઈએ. તમે જોઈ શકો છો ચોખા આપણા પલળી ગયા છે. આપણો મસાલો ચોખામાં ભળી ગયો છે. હવે આપણે એમાં પાણી નાખી દેવાનું. થોડી વાર એને આપણે હલકા હાથે હલાવીએ. ઉપર થોડી કોથમીર નાખી દે, એનાથી ટેસ્ટ સારો આવે છે. હવે આપણે કુકરનું ઢાંકણું બંધ કરી દઈએ અને 3 સીટી કરી દઈએ. 5-7 મિનિટ રહેવા દઈએ આપણે કુકર ગેસ ઉપર. હવે આપણું કુકર ઠંડુ થઈ ગયું છે. આપણે જોઈ લઈએ કે આપણા ભાત ચડી ગયા છે અને સરસ થઈ ગયા છે. હા, આપણા ભાત થઈ ગયા છે. સરસ મસાલો ભળી ગયો છે બધો. હવે આપણે તેને સર્વ કરી લઈએ. હવે આપણે રાયતું બનાવી લઈએ. તો રાયતા માટે મેં 250 ગ્રામ દહીં લીધું છે. દહીં ઘરનું જ છે, મોડું છે. અને ખારી બુંદી લીધી છે 2 ચમચી. અને એક મીડિયમ સાઇઝનો કાંદો લીધો છે. એક મીડિયમ સાઇઝનું ટમેટું લીધું છે. અડધી ચમચી મરીનો પાવડર લીધો છે. અડધી ચમચી મીઠું લીધું છે. અડધી ચમચી સાકરનો પાવડર લીધો છે. અને થોડી કોથમીર લીધી છે. હવે આપણે દહીંને થોડું ચેરી લઈએ. અને બધું મિક્સ કરી દઈએ.
જુઓ આપણું રાયતું કેવું સરસ લાગે છે। હવે આપણે તેને સર્વ કરી દઈએ। જો તમને મારી રેસીપી ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો। તો આ હતી આપણી આજની રેસીપી। હવે આપણે મળીએ નવા વિડીયોમાં નવી રેસીપી સાથે। જય શ્રી કૃષ્ણ।